નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું જગદીશ પટેલ લિબર્ટી સ્કૂલ દ્વારા લેવામાં આવતા ઓનલાઈન શિક્ષણની અંદર અમારા સ્કૂલ પરિવાર તરફથી આપ સર્વે વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત કરું છું। તો મિત્રો, ધોરણ 11 વિષય તત્વજ્ઞાન પ્રકરણ નંબર 2 પરંપરાગત અર્થશાસ્ત્રની દ્રષ્ટિએ વિધાનો। તો મિત્રો, અગાઉની લેક્ચરની અંદર આપણે નિરૂપાધિક વિધાનના પ્રકારોની વાત કરી હતી। એની અંદર બે છે, એક ઇયત્તા અને બીજા ગુણની દ્રષ્ટિએ। તો ઇયત્તાની અંદર આપણે ઇયત્તાની વ્યાખ્યા સમજાવી, ત્યારબાદ એની અંદર પડતા બે પ્રકારો એટલે કે સર્વદેશી નિરૂપાધિક વિધાન અને સર્વદેશી નિરૂપાધિક નિષેધ વિધાનની વાત કરી હતી। ત્યારબાદ આપણે ઇયત્તાની વાત કરી હતી, ઇયત્તાની દ્રષ્ટિએ અને ગુણની દ્રષ્ટિએ। તો ઇયત્તાની દ્રષ્ટિએ પણ બે ભાગ પડતા હતા અને ગુણ એટલે શું એની વ્યાખ્યા પણ આપી હતી, અને ગુણની દ્રષ્ટિએ પણ જે બે પ્રકાર પડતા હતા નિરૂપાધિક વિધાનના એ પણ તમને વ્યાખ્યા દ્વારા મેં સમજ આપી હતી। તો મિત્રો, આજે હવે આપણે એક નવો ટોપિકની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ, જેમ કે ઇયત્તા અને ગુણ બંનેના સાથે જે પ્રકારો છે એની અહીંયા વાત કરવામાં આવી છે। ત્યારબાદ આ બંને પ્રકારોને આપણે ગુજરાતીમાં લખવા હોય તો કયા પ્રતીક વાપરી શકીએ અને અંગ્રેજી માટે કયા પ્રતીક વાપરી શકીએ એની અહીંયા સમજ મેળવીશું। ત્યારબાદ વિધાનોના પ્રકારનો એક જે મેં કોઠો બનાવ્યો છે એની અંદર ઉદ્દેશ્ય પદ, વિધેય પદ, સંયોજકની તમને સમજ આપી। એના બાદ આપણે નિરૂપાધિક વિધાનોમાં પદોની વ્યાપ્તિ અંગે નિર્દેશ કરીશું, જેની અંદર વ્યાપ્ત પદ અને અવ્યાપ્ત પદ એ સમજ મેળવીશું। તો મિત્રો, આજના ટોપિકની શરૂઆત કરીએ। તો ઇયત્તા અને ગુણ બંનેની સાથે જે પ્રકાર પડે છે એ ચાર ભાગ છે। એક સર્વદેશી વિધિવાચક વિધાન, બે સર્વદેશી નિષેધવાચક વિધાન। સર્વદેશી વિધિવાચકની અંદર સર્વ સભ્યોનો ઉલ્લેખ થયેલો હશે, જ્યારે સર્વદેશી નિષેધવાચકની અંદર એક પણ સભ્યનો સમાવેશ પામતા નથી। આગળ જોઈશું ત્રણ પ્રકાર। એક દેશી વિધિવાચક, તો એમાં કેટલાક સભ્યોનો સમાવેશ પામશે, જ્યારે સર્વદેશી નિષેધવાચક એટલે કોઈ પણ સભ્યનો સમાવેશ પામતા નથી। તો મિત્રો, હવે આ જે પ્રકાર છે એને ટૂંકાણમાં લખવા માટે આપણે અંગ્રેજીમાં અને ગુજરાતીમાં કયા ઓપ્શન દર્શાવી શકીએ એની અથવા તો કયા પ્રતીક વાપરી શકીએ એની વાત કરીશું। તો સૌથી પહેલા સર્વદેશી વિધિવાચક વિધાન। તો સર્વદેશી વિધિવાચક વિધાનની અંદર એક વર્ગના તમામ સભ્યોનો બીજા વર્ગની અંદર સ્વીકાર થાય છે, જે મેં અહીંયા ટૂંકાણમાં લખેલું છે। તો એના માટે હા એટલે ગુજરાતીની અંદર હા પ્રતીક વાપરીશું, અંગ્રેજીની અંદર એ પ્રતીક વાપરીશું। સર્વ માટે ઉદ્દેશ્ય પદ વિધાન એટલે કે ઉદ્દેશ્ય માટે ઉ, જ્યારે વિધેય પદ માટે વી દર્શાવ્યું છું, અને આપણે ગુજરાતીમાં એને ટૂંકમાં લખવું હોય તો સર્વ ઉવી છે। તો મિત્રો, તમારું લખાણ ટૂંકાણમાં પૂરું થાય એટલા માટે આ ગુજરાતીમાં લખવાની એક રીત છે। આગળ જોઈશું મિત્રો, તો સર્વદેશી નિષેધવાચક બીજા નંબરનું કે સંપૂર્ણ સભ્યોનો એક વર્ગની અંદરથી બીજા વર્ગની અંદર સમાવેશ પામતા ન હોય। તો એને અહીંયા એક ઉદાહરણ આપ્યું છે કે કોઈ પણ અધ્યાપક અભણ નથી, તો સંપૂર્ણ સભ્યનો સ્વીકાર થયેલો નથી। તો ના માટે ઈ, સર્વનો નિષેધ થયેલો છે એટલે ના આવે ગુજરાતીમાં, અંગ્રેજીમાં ઈ, અને એને ગુજરાતીમાં લખવું હોય તો સર્વ ઉવી નથી એટલે સર્વ ઉદ્દેશ્ય પદ વિધેય પદ નથી। આગળ જોઈશું મિત્રો, સર્વદેશી વિધિવાચક। તો સર્વદેશી વિધિવાચકમાં કેટલાક સભ્યો સમાવેશ એટલે કે આંશિક સ્વીકાર થયેલો છે। કેટલાક સભ્યો એટલે કે એક વર્ગના કેટલાક સભ્યોનો બીજા વર્ગમાં સ્વીકાર પામે છે। એનું ઉદાહરણ જોઈશું તો કેટલાક વ્યાપારીઓ પ્રમાણિક વ્યક્તિઓ છે। તો સર્વદેશી ની અંદર હોય તો હા, નિષેધવાચક હોય તો ના। અહીંયા એક દેશી એટલે કે કેટલાક સભ્યોનો બીજા વર્ગમાં સ્વીકાર થયેલો છે તો હ છે। ગુજરાતીમાં કેટલાક હોય તો એના માટે હ લીધેલો છે, અંગ્રેજીમાં એના માટે આઈ પ્રતીકનો ઉપયોગ લખેલો છે, અને ટૂંકાણમાં લખવા માટે કેટલાક ઉવી છે। આગળ જોઈશું મિત્રો, નંબર 4 એક દેશી નિષેધવાચક। તો એક દેશી નિષેધવાચકની અંદર કેટલાક સભ્યોનો નિષેધ થયેલો હોય છે, તો કેટલાક છે અને નિષેધ થયેલો છે એટલે ના,
અંગ્રેજીમાં એના માટે પ્રતીક વાપરવામાં આવશે ઓ, અને એને ગુજરાતીમાં ટૂંકાણમાં લખવા માટે કેટલાક ઉઈ છે. તો મિત્રો આ જે ચાર ગુણ અને ઇયત્તાની દ્રષ્ટિએ ચાર ભાગ પડે છે, એને અંગ્રેજીમાં કયા પ્રતીકો વાપરવા અને ગુજરાતીમાં ટૂંકાણમાં એને કઈ રીતે લખાય એ મેં તમને સમજાવ્યું. હવે માન્ય રૂપોની વાત કરીશું તો એ ચાર પ્રકાર છે. એક ઇયત્તાદર્શક, 2 નંબર ઉદ્દેશ્ય પદ, 3 વિધેય પદ અને 4 સંયોજક. મિત્રો અગાઉના લેક્ચરમાં ઉદ્દેશ્ય પદ એટલે શું, વિધેય પદ એટલે શું અને સંયોજક શું એ મેં તમને વ્યાખ્યા દ્વારા સરસ રીતે એની સમજ આપી હતી. એટલે તમારા મનની અંદર એવો પ્રશ્ન ના થવો જોઈએ કે ઉદ્દેશ્ય પદ, વિધેય પદ અને સંયોજક એટલે શું. અને ઇયત્તાકારક, તો ઇયત્તાકારક એટલે ઇયત્તા અને ગુણ એ પણ તમને વ્યાખ્યા દ્વારા મેં સમજ આપી હતી. તો અહીંયા મિત્રો તમારે એક સમજ માટે એક કોઠો બનાવેલો છે જેને ટૂંકમાં સમજણ મેળવીશું. તો મિત્રો આજે આપણે દર્શાવ્યું અને કયા કેપિટલ અક્ષરો અંગ્રેજીમાં વાપરતા હતા, ગુજરાતીમાં વાપરતા હતા એ અહીંયા દર્શાવેલું છે. તો મિત્રો વિધાનનો પ્રકાર છે ઇયત્તાકારક એટલે કે સર્વ, કોઈ પણ, કેટલાક એ દર્શાવ્યું છે. અહીંયા ઉદ્દેશ્ય પદ, અહીંયા વિધેય પદ અને સંયોજક શું છે એ વાત કરી મેં છે. તો હા માટે અંગ્રેજીમાં એ લઈશું, ગુજરાતીમાં ઇયત્તાદર્શક કયું છે સર્વ, ઉદ્દેશ્ય માટે ઉ, વિધેય પદ માટે વી અને સંયોજક જે હોય તે એટલે કે છે તો છે. પછી બીજા નંબરની અંદર જોઈશું એટલે કે સર્વદેશી નિષેધવાચકની વિધાન કરીએ છીએ. તો એની અંદર સર્વદેશીનો નિષેધ થયેલો છે એટલે ગુજરાતીમાં ના, અંગ્રેજી માટે ઈ અને કોઈ પણ એ શું છે ઉદ્દેશ્ય દર્શક તથા ઉદ્દેશ્ય માટે ઉ, વિધેય પદ માટે વી અને તમામનો નિષેધ થયેલો છે એટલે નથી. એ શું આવશે આપણું સંયોજક. હવે મિત્રો 3 નંબર એક દેશી વિધિવાચક વિધાનની વાત કરવામાં આવી છે. તો એક દેશી છે એટલે એના માટે હ, અંગ્રેજીમાં એના માટે આપણે આઈ પ્રતીક વાપરીશું. કેટલાક એ છે ઇયત્તાદર્શક, જ્યારે ઉદ્દેશ્ય પદ માટે ઉ, વિધેય પદ માટે વી અને છે એનું શું છે સંયોજક છે. તો મિત્રો અગાઉ જોઈશું નંબર 4 સર્વદેશી નિષેધવાચક. તો એક દેશી નિષેધવાચક, એક દેશી નિષેધવાચક છે એટલા માટે ન, અંગ્રેજીમાં એના માટે ઓ પ્રતીકનો ઉપયોગ કરીશું. કેટલાક છે એટલે એ ઇયત્તાદર્શક, ઉદ્દેશ્ય પદ માટે ઉ, વિધેય પદ માટે વી અને સંયોજક નથી. તો મિત્રો આ ચાર જે પણ પ્રકાર છે એને તમે ટૂંકામાં લખવું હોય તો તમે આ રીતે વિધાનનો અથવા તો પ્રતીકનો ઉપયોગ કરી તમે ટૂંકાણમાં લખી શકો છો. તો મિત્રો આ યાદ રાખવા જેવો છે કોઠો, જેના કારણે તમે ટૂંકાણમાં લખવા માટે તમે સરળ રીતે ઉપયોગી બનશે. તો મિત્રો આ તમારે પ્રતીક યાદ રાખવાના છે. તમારા ટૂંકા પ્રશ્નની અંદર પણ પૂછાઈ શકે છે કે આ પ્રતીક માટે ટૂંકાણમાં અથવા તો અંગ્રેજીમાં કયું પ્રતીક વાપરી શકાય. તો તમે આ જો કોઠો જાણતા હશો તો સરળ રીતે ટૂંકા પ્રશ્નોનો અથવા તો ખાલી જગ્યાનો અથવા તો વિકલ્પોનો તમે સારી રીતે જવાબ આપી શકશો. તો મિત્રો એક બાજુનો ટોપિક હતો એ આપણે પૂરું કર્યું. હવે મિત્રો નિરૂપાધિક વિધાનમાં પદોની વ્યાપ્તિ. મિત્રો આ કોઠાની અંદર તમે બે વસ્તુ જોશો તો સેમ છે કે બધા જ ની અંદર ઉદ્દેશ્ય પદ માટે ઉ જ છે કારણ કે ઉદ્દેશ્ય પદનો નિર્દેશ કરે છે, જ્યારે વિધાન પદ માટે વી છે કારણ કે વિધેય પદ માટેનો નિર્દેશ કરે છે. બાકીના જે છે એની અંદર પરિવર્તન થાય છે. મિત્રો સંયોજક એટલે જે વાક્યની છેલ્લે છે નથી આપેલું હોય એ સંયોજક છે, જે મેં અગાઉ પણ તમને લેક્ચરની અંદર વ્યાખ્યા દ્વારા સારી રીતે સમજ આપી હતી. હવે મિત્રો આગળનો ટોપિક ચાલુ કરીશું આપણે કે નિરૂપાધિક વિધાનમાં પદોની વ્યાપ્તિ. તો મિત્રો નિરૂપાધિક વિધાનમાં પદોની વ્યાપ્તિ બે હોય, એક વ્યાપ્ત પદ અને બીજું અવ્યાપ્ત પદ. હવે આપણે વ્યાપ્ત પદ કોને કહીશું, અવ્યાપ્ત પદ કોને કહીશું તેની વિગતે ચર્ચા કરીશું. તો અહીંયા એક સૌથી પહેલા તમારા માટે ટૂંકો પ્રશ્ન બની ગયો કે નિરૂપાધિક વિધાનમાં પદોની વ્યાપ્તિ કેટલા પ્રકાર હોય. તો એક વ્યાપ્ત પદ અને બીજું અવ્યાપ્ત પદ. તો અહીંયા શરૂ કરીશું વ્યાપ્ત પદ એટલે શું. તો વિધાનમાં જે વર્ગના સર્વ સભ્યનો ઉલ્લેખ થયો હોય તે વર્ગનો નિર્દેશ કરનાર પદ, એ પછી ઉદ્દેશ્ય પદ હોય કે વિધેય પદ હોય, એ વ્યાપ્ત પદ કહેવાય. મિત્રો ફરીથી એકવાર આપણે વ્યાખ્યા જોઈશું કે વ્યાપ્ત પદ એટલે શું કે વિધાનમાં જે વર્ગના સર્વ સભ્યોનો ઉલ્લેખ થયો હોય તે વર્ગનો નિર્દેશ એટલે કે ઉલ્લેખ કરતું જે પદ હોય
પછી આપણે જાણીએ છીએ કે બે પદ હોય, એક ઉદ્દેશ્ય પદ ને વિધેય પદ. તો અહીંયા ઉલ્લેખ કરતું કોઈ પણ પદ હોય, એટલે કે ઉદ્દેશ્ય પદ હોય અથવા વિધેય પદ, તો એ કેવું હશે? વ્યાપ્ત પદ. અહીંયા પણ એક તમારો ટૂંકો પ્રશ્ન બની જશે અથવા તો વ્યાખ્યા બની જશે કે વ્યાપ્ત પદ એટલે શું? તો તમે વ્યાખ્યા લખી શકો છો. હવે અવ્યાપ્ત પદની વાત કરીએ તો એની વ્યાખ્યા મેં અહીંયા ટૂંકાણમાં લખેલી છે મિત્રો, પરંતુ હું બોલું એના ઉપર ધ્યાન રાખજો. તો વિધાનના જે વર્ગના કેટલાક સભ્યોનો ઉલ્લેખ થયો હોય તે વર્ગનો નિર્દેશ કરનારું પદ, એનું શું કહીશું? અવ્યાપ્ત પદ. તો મિત્રો વ્યાખ્યા બંને સેમ જેવી છે, ફક્ત થોડુંક ધ્યાન રાખવાથી તમને બંને વ્યાખ્યાઓ સારી રીતે સમજ પડી જશે. અહીંયા મિત્રો વ્યાપ્ત પદની અંદર શું હતું? સર્વ સભ્યોનો ઉલ્લેખ કરતું પદ હતું. અને અવ્યાપ્ત પદની અંદર શું છે કે કેટલાક સભ્યોનો ઉલ્લેખ કરનારું પદ, એને આપણે અવ્યાપ્ત કહીશું. તો મિત્રો બંને વ્યાખ્યાઓ હું આશા રાખું છું કે એક સરળ સામાન્ય બાબત ધ્યાનમાં રાખવાથી તમને આવડી જશે. ફરીથી જોઈએ મિત્રો, તો વ્યાપ્ત પદ એટલે વિધાનના જે વર્ગના સર્વ સભ્યોનો ઉલ્લેખ થયો હોય તે વર્ગનો નિર્દેશ કરનારું પદ. એ વિધેય પદ પણ હોઈ શકે અથવા તો ઉદ્દેશ્ય પદ હોય તો એને વ્યાપ્ત કહેવાય. જ્યારે અવ્યાપ્તની અંદર સર્વની જગ્યાએ કેટલાક સભ્યો મૂકી દેવાના, એટલે કે વિધાનના જે વર્ગમાં કેટલાક સભ્યોનો ઉલ્લેખ થયો હોય તે નિર્દેશ કરનારું પદ, એ પછી ઉદ્દેશ્ય પદ કે વિધેય પદ, એને શું કહીશું? અવ્યાપ્ત. તો મિત્રો તમારો કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયો કે વિધાનોના પદોની વ્યાપ્તિની અંદર બે પદ હોય, એક વ્યાપ્ત પદ અને બીજું અવ્યાપ્ત. વ્યાપ્ત પદ એટલે શું? અવ્યાપ્ત પદ એટલે શું? હવે ઉદ્દેશ્ય પદની વ્યાપ્તિના નિયમો. નિરૂપાધિક વિધાનની અંદર બે પ્રકાર હોય, એક ઉદ્દેશ્ય પદ અને વિધેય. તો અહીંયા ઉદ્દેશ્ય પદની વ્યાપ્તિના નિયમો. કોના? ઉદ્દેશ્ય પદની વ્યાપ્તિના નિયમો છે. તો સર્વદેશી નિરૂપાધિક વિધાન, એની અંદર સર્વ સભ્યોનો ઉલ્લેખ થતો હોય. કેવા? બધા જ સભ્યોનો. તો એના માટે અંગ્રેજીની અંદર આપણે હા અને ના નો ઉપયોગ કરીશું. કાં તો સર્વ સભ્યોનો બીજા વર્ગની અંદર સમાવેશ પામતો હોય તો એના માટે હા, કાં તો સર્વ સભ્યોનો બીજા વર્ગની અંદર સમાવેશ પામતા ન હોય. બે કન્ડિશન એટલે કે શરતો, કાં તો બધા જ સમાવેશ પામતા હોય, કાં તો બધાનો સમાવેશ પામતા ન હોય. જો સમાવેશ પામતા હોય તો હા, અને ના પામતા હોય તો ના. સર્વદેશી વિધાન ઉદ્દેશ્ય પદ વ્યાપ્ત. સર્વનો સમાવેશ પામતો હોય તો હા, એટલે કે સર્વ માટે, ના તો સર્વનો નિષેધ થતો હોય. તો એ બંને માટે સર્વદેશી વિધાનના જે ઉદ્દેશ્ય પદ હોય તો એ ઉદ્દેશ્ય પદ કેવું હોય? વ્યાપ્ત હોય. એટલે કે સર્વ કવિઓ હોશિયાર છે તો આ ભાઈ સર્વ એટલે કે હા એ બીજા વર્ગમાં સમાવેશ પામતા હોય તો એનું ઉદ્દેશ્ય પદ વ્યાપ્ત હોય. અને જો સર્વ સમાવેશ પામતા ના હોય તો ના, એ ઉદ્દેશ્ય પદ હોય નિરૂપાધિક વિધાન, એ પણ કેવું હોય? વ્યાપ્ત. હવે આ સર્વની વાત થઈ. હવે એક દેશી નિરૂપાધિક વિધાનની વાત કરીએ. એક દેશી નિરૂપાધિક વિધાનની અંદર ભાઈ કેટલાક સભ્યોનો સમાવેશ પામતો હોય. તો એક વર્ગના બીજા વર્ગની અંદર કેટલાક સભ્યોનો સમાવેશ પામતા અથવા તો કેટલાક સભ્યો સમાવેશ ન પામતા. તો કેટલાક સભ્યો સમાવેશ પામતા હોય તો એના માટે હ લઈશું, જ્યારે કેટલાક સભ્યો સમાવેશ પામતા ન હોય તો એના માટે ન લઈશું. કેવું વિધાન છે? એક દેશી નિરૂપાધિક વિધાન. તો એનું ઉદ્દેશ્ય પદ કેવું થશે? અવ્યાપ્ત. મિત્રો અહીંયા ખાલી એટલું ધ્યાન રાખવાનું છે ઉદ્દેશ્ય પદની વ્યાપ્તિની અંદર કે સર્વનો સમાવેશ પામતો હોય અથવા તો સર્વનો સમાવેશ ન પામતો, એટલે કે હા અથવા ના હોય તો એ નિરૂપાધિક વિધાનનું જે પણ ઉદ્દેશ્ય પદ હશે એ કેવું હશે? વ્યાપ્ત. આટલું ધ્યાન રાખવાનું. અને એક દેશી નિરૂપાધિક વિધાનની અંદર એટલું ધ્યાન રાખવાનું કે કેટલાક સભ્યોનો સમાવેશ થતો હોય અથવા તો કેટલાકનો સમાવેશ ન થતો, એટલે કે હોય અથવા તો ન હોય. તો એ એક દેશી નિરૂપાધિક વિધાનનું ઉદ્દેશ્ય પદ હશે કેવું હશે? તો મિત્રો આ સરળ બાબત છે, ધ્યાન રાખવાથી તમારા મગજમાં સારી રીતે ફિટ
થઈ જશે. હવે આપણે ઉદ્દેશ્ય પદની વ્યાપ્તિના નિયમો. મિત્રો યાદ રાખજો, અહીંયા ફક્ત ઉદ્દેશ્ય પદની વ્યાપ્તિના નિયમોની વાત થાય છે. વિધેય પદના વ્યાપ્તિના નિયમોની વાત આપણે પછી કરવાની છે. તો અહીંયા ઉદ્દેશ્ય પદ વ્યાપ્તિના નિયમો. તો મિત્રો આજે બે વ્યાખ્યાઓ જોઈ અને આ ઉદ્દેશ્ય પદની વ્યાપ્તિના ઉદાહરણો જોયા. એના દ્વારા તમે આ નિયમો જાતે પણ લખી શકો છો. અહીંયા મિત્રો જોશો તો સર્વદેશી નિરૂપાધિક વિધાન વ્યાપ્ત અને એકદેશી નિરૂપાધિક વિધાન હોય તો અવ્યાપ્ત. પહેલા બે ઉદાહરણો જુઓ તો એમાં આ લાગુ પડશે. સર્વદેશી એટલે કે સમાવેશ પામતો હોય અથવા તો સમાવેશ સંપૂર્ણ ન પામતો હોય તો આ બંનેની અંદર કેવું આવશે? ઉદ્દેશ્ય પદ વ્યાપ્ત આવશે. હવે જે બીજા બે છે હ અને ન, એમાં જોઈ લો તો આ ભાગ આવશે કે કેટલાક સભ્યોનો સમાવેશ પામતો હોય અથવા તો કેટલાકનો સમાવેશ ન પામતો હોય. એટલે કે હ અને ન હોય નિરૂપાધિક વિધાનનો પ્રકાર, એટલે કે એકદેશી હોય તો એનું જે ઉદ્દેશ્ય પદ આવશે કેવું આવશે? અવ્યાપ્ત. તો મિત્રો આજના ટોપિકની અંદર આપણે જોયું કે નિરૂપાધિક વિધાનના પદોની વ્યાપ્તિ. તો એની અંદર વ્યાપ્ત પદ અને અવ્યાપ્ત પદ બંને દર્શાય. વ્યાપ્ત પદનું ઉદાહરણ જોયું, અવ્યાપ્ત પણ આપણે વ્યાખ્યા સાથે ઉદાહરણ જોયું. ત્યારબાદ વ્યાપ્તિના ઉદ્દેશ્ય પદની વ્યાપ્તિ વિશે અભ્યાસ કર્યો અને છેલ્લે આપણે ઉદ્દેશ્ય પદની વ્યાપ્તિના નિયમોનો પણ અહીંયા અભ્યાસ કર્યો. તો મિત્રો આની અંદરથી ઘણા જ બધા ટૂંકા પ્રશ્નો તમારા પ્રશ્નની અંદર તમને જે પ્રશ્ન કરતા હોય છે અથવા તો પેપર જે તમારું આવવાનું હોય એની અંદર ઘણા જ ટૂંકા પ્રશ્નો તમને પૂછી શકે છે. તો મિત્રો હવે આપણે જે ઉદ્દેશ્ય પદ વિશે જે ટોપિકની ચર્ચા કરી કે ઉદ્દેશ્ય પદની વ્યાપ્તિ, ઉદ્દેશ્ય પદના વ્યાપ્તિના નિયમો, હવે નિરૂપાધિક વિધાનની અંદર ઉદ્દેશ્ય પદનું જે વ્યાપ્ત વિશેનો અથવા તો અવ્યાપ્ત વિશેનો ટોપિક હતો અહીંયા પૂરો થશે. અગાઉના લેક્ચરની અંદર આપણે વિધેય પદની વ્યાપ્તિ, વિધેય પદની વ્યાપ્તિના નિયમો એ બધો અભ્યાસ કરીશું. તો મિત્રો આશા રાખું છું કે આજના ટોપિકની અંદર અથવા તો આજના લેક્ચરની અંદર જે પણ મેં તમને અભ્યાસ કર્યો એ તમે સારી રીતે સમજી ગયા. તો મિત્રો બસ આટલા લેક્ચરમાં આટલું જ. અગાઉના લેક્ચરમાં એકવાર ફરીથી મળીશું આપણે બધા. જય શ્રી કૃષ્ણ.